હે ઈશ્વર, હું માનવી તરીકે જીવું તોય બહુ છે. માનવ થાવ તોય ઘણું. સાચું કહું ઈશ્વર, તારી આ નવરંગી દુનિયા છે અને સાહિત્યકારો કે છે કે જીવન નવ રસનું હોય, જેમાં પ્રેમ રસ, કરુણા રસ, વીર રસ, કેટલા બધા રસ છે માલિક. શૃંગાર રસ એ પણ જીવનનો એક પ્રકાર જ છે. હા, એ બધા રસ નું સરવાળો એ નવ રંગ, નવ પ્રકારના રંગ જીવનમાં ઉમેરીએ એ જીવન છે માલિક. તે હા પાડી છે, પણ તોય મને એવું થાય છે, એક રસમાં એક રસ એવો પણ છે જેનું નામ છે બીભત્સ રસ. સોળ શણગાર સજેલી માતાની મૂર્તિની આંખો જોતા જ્યારે આંખમાંથી દળ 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 આંસુ વહેવા માંડે, જ્યારે સીતાના વાહની અંદર રામ મોગરાની વેણી બાંધે અને એક ઉર્મિઓનો ઉછાળો થાય, એ શૃંગાર રસ છે. અને આ ધન્યતા છે જીવનની, કે જ્યારે સુંદરતાની પૂજા થતી હોય ત્યારે માણસ ખીલી ઉઠે, એનો રૂએ રૂઆમાં આનંદ વ્યાપી જાય. આ શૃંગાર રસ છે માલિક. હે માલિક, તે માણસ બનાવ્યો છે તો મારામાં શૃંગાર મૂક, મને શૃંગારમાં રસ પડ્યું કર. પણ માલિક, મારી આંખમાં વિકૃતિ ના ભરતો, બીભત્સતા ના ભરતો માલિક. મને સ્ત્રીની પવિત્રતા દેખાય માલિક. મને સ્ત્રીના માતૃત્વમાં ડૂબી જવાનું મન થાય, મૃત્યુ પામવાનું મન થાય. એ રસ આપ. મને બીભત્સ રસ ના આપ માલિક. મારું પતન ના થાય, નહીતર હું માણસ નહીં રહું. મને જન્મ્યો પશુ પક્ષી કુદરતી સંપત્તિ છે તો બધી નગ્ન જ છે. તારું બધું સર્જન નગ્ન છે માલિક. ક્યાં પશુ પક્ષી કે વૃક્ષ પહાડ કોઈ વસ્ત્ર પહેરે છે નહીં, છતાં કેટલા બધા સુંદર છે, કેમ કે તે બનાવ્યા છે. બસ એવી રીતે માનવીને તે જે બનાવ્યો હતો એ અત્યંત સુંદર જ છે. એની નગ્નતા અત્યંત સુંદર છે. નહીં, અમારી આંખ સડી ગઈ છે, અમારા વિચારો સડી ગયા છે માલિક. તારી બનાવેલી સુંદર સ્ત્રીમાં અમે નગ્નતા જોઈએ છે માલિક. મારી અંદર નગ્નતા ના આવે. મને નશો ચડે માલિક. હું નશાખોર બની જાઉં, હું જિંદગી જીવવા માંડું માલિક. મને જિંદગીનો નશો ચડે. મને સારું વર્તન કરવાનું, સારું વિચાર કરવાનો, સારું જીવવાનું, સુખી થવાનું અને સુખી કરવાનું માલિક. લોકોના કલ્યાણમાં મને મજા આવે. મને આવો નશો ચડે માલિક. મારે વ્યસનો નથી જોઈતા. મને દારૂ જુગાર, મને ગાંજા ચરસ અફીણના નશાથી દૂર કરી દે માલિક. મારી આંખમાંથી નગ્નતા દૂર કર, બેભત્સપણું દૂર કર, મારા વિચારોમાંથી વિકૃતિ હટાવ માલિક. મને દૂષણોથી દૂર રાખ માલિક. મારી અંદરથી બધી જે હલકટી છે ને એને કોતરીને કાઢી કાઢ, અને મારી જે મૂર્તિ તું બનાવે ને બિલકુલ હુબહુ તારી જેવી બનાય. મારે કઈ નથી બનવું, મારામાં કશું નહીં હોય ને, કોઈ કાશ નહીં હોય ને માલિક. બધો કચરો ખરી જશે ને તો હું પણ તારા જેવો બની જઈશ. ઈશ્વર તો નહીં બનાવીને, હું સર્વશક્તિમાન નથી, તારા જેવો શક્તિમાન નથી પ્રભુ, ને બનવું નથી.
મારી મર્યાદા છે, પણ કંઈક તારો પડછાયો તો પડશે ને મારામાં. બસ આને કવિ કહે છે. બીજું કઈ ના બનાય તો કઈ નહીં, જાનવર ના બનવું એનું ધ્યાન રાખજે. હું માનવી છું, માનવી થાવ તોય ઘણું.